નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 પ્રકરણ 7 યામભૂમિતિ સ્વાધ્યાય 7.1 નો પ્રશ્ન 7 કરીશું. અહીંયા આપણો પ્રશ્ન 7 છે, જે 2√5 અને √9 થી સમાન અંતરે હોય તેવું x અક્ષ પરનું બિંદુ શોધો. તો અહીંયા આપણે જોઈશું, અહીંયા આપણને બે યામ બિંદુઓ આપ્યા છે. હવે આ યામ બિંદુ થી સમાન અંતરે હોય તેવું x અક્ષ પરનું એક યામ બિંદુ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલા તો યામ બિંદુ કોને કહેવાય તે સમજીએ. તેના માટે આપણે યામ ભૂમિતિ ઉપર જવું પડશે. કે યામ ભૂમિતિને આપણે અંગ્રેજીમાં કોઓર્ડિનેટ જીઓમેટ્રી તરીકે પણ ઓળખીએ છીએ. અહીંયા આપણે જોઈશું તો યામ ભૂમિતિમાં યામાક્ષો જોવા મળે છે. જેમ યામાક્ષો એટલે કે આડી લીટી x અક્ષ અને ઊભી લીટી y અક્ષ. આ x અક્ષ અને y અક્ષને યામાક્ષો કહેવામાં આવે છે. આ બંને યામાક્ષ જ્યાં ભેગા થાય તેને ઉગમ બિંદુ O તરીકે ઓળખવામાં આવે છે. તેના થકી આ યામાક્ષો થકી આપણને કુલ 4 ચરણ મળે છે. પ્રથમ, બીજું, ત્રીજું અને ચોથું. આ ચરણની અંદર આપણે જો વાત કરીએ તો પ્રથમ ચરણમાં બંને સંખ્યા ધન, બીજા ચરણમાં પહેલી સંખ્યા ઋણ અને બીજી સંખ્યા ધન, ત્રીજા ચરણમાં બંને સંખ્યા ઋણ અને ચોથા ચરણમાં એક સંખ્યા ધન અને બીજી સંખ્યા ઋણ હોય છે. હવે આમાં સંખ્યાઓ લખાશે કઈ રીતના? તો તમે અહીંયા જોશો આ x અક્ષ અને y અક્ષ છે, જેમાં એક યામ બિંદુ 2 અને 3 છે. તો અહીંયા x અક્ષની ઉપર 2 અને y અક્ષની ઉપર 3 બિંદુ જ્યાં ભેગું થાય ત્યાં આપણે 2 અને 3 લખીશું. ટૂંકમાં આપણે x અક્ષ પરથી કોઈ એક બિંદુ જોવાનું છે અને y અક્ષનું બિંદુ જોવાનું છે, એ જ્યાં ભેગું થાય તે તેના યામ બિંદુ કહેવાય. તો આપણી અંદર પહેલી સંખ્યા આપી છે 2 અને ઋણ 5. તો પહેલી સંખ્યા ધન છે અને બીજી સંખ્યા ઋણ છે, એટલે આપણું પ્રથમ બિંદુ ક્યાં છે? ચોથા ચરણમાં. પછી બીજું બિંદુ છે ઋણ 2 અને 9. અહીંયા પહેલું ઋણ છે અને બીજું ધન છે, એટલે કે આપણું બીજું બિંદુ ક્યાં છે? અહીંયા બીજા ચરણે. એક બિંદુ અહીંયા છે અને એક બિંદુ અહીંયા છે. અહીંયામાંથી પસાર થતી એક રેખા દોરીએ તો બંનેથી સમાન અંતર હોય તેવું x પરનું એક બિંદુ આપણે શોધવાનું છે. આપણે સૌથી પહેલા તેને નામ આપી દઈએ. ધારી લો કે આપણું પહેલું બિંદુ A છે 2 અને ઋણ 5 અને બીજું બિંદુ છે B બરાબર ઋણ 2 અને 9. હવે x અક્ષ પરનું બિંદુ P આપણે લઈએ. હવે x અક્ષ પરનું બિંદુ છે એટલે આપણે x અક્ષ પર લખી દઈએ A. જો જ્યારે પણ x અક્ષનું બિંદુ હોય તો y અક્ષ કેવો હશે? 0. જો y અક્ષનું બિંદુ પૂછ્યું હોય તો x અક્ષ કેવો હશે? 0. આપણે x અક્ષ પરનું બિંદુ પૂછ્યું છે તેથી આપણે x ની જગ્યાએ તે બિંદુ આપણને ખબર નથી તેથી આપણે તેને A નામ આપીએ અને y અક્ષ કેવો થશે? 0. અને આ બંનેથી P કેવું છે? સમાન અંતરે છે. માટે આપણે કહી શકીએ કે P થી A વચ્ચેનું અંતર અને P થી B વચ્ચેનું અંતર કેવું થશે? સમાન હશે. તો સૌથી પહેલા આપણે P થી A વચ્ચેનું અને P થી B વચ્ચેનું અંતર શોધીશું. તો તેના માટે આપણી પાસે એક અંતર સૂત્ર છે કે P અને Q વચ્ચેનું અંતર બરાબર P અને Q વચ્ચેનું અંતર અહીંયા શું આપ્યું છે? PQ. કે PQ બરાબર વર્ગમૂળમાં x2 x1 આખાનો વર્ગ વત્તા y2 y1 આખા વર્ગ. x2 શું છે? x2 અને y2 એ q ના યામ છે અને x1 અને y1 એ p ના યામ છે. એટલે કે બે યામ બીજામાંથી પહેલા યામની આપણે બાદબાકી કરીને તેનો વર્ગ કરીશું. તો અહીંયા આ તો pq ની કિંમત છે વર્ગમૂળમાં. પણ જો આપણે આ વર્ગમૂળ કાઢી નાખવું હોય તો આપણે શું કરી નાખવું પડે? બંને બાજુ વર્ગ કરવો પડે. તો અહીંયા આપણે pa અને pb ની કિંમત મેળવવાની છે, તેથી આપણે અહીંયા શું કરીશું? pa નો વર્ગ બરાબર pb નો વર્ગ. જ્યારે આપણે વર્ગ કરીએ તો અહીંયા શું થાય? PQ નો વર્ગ બરાબર x2 x1 આખાનો વર્ગ વત્તા y2 y1 આખાનો વર્ગ. એટલે કે અહીંયાથી શું થઈ ગયું? વર્ગમૂળ નીકળી ગયું બરાબર. તો અહીંયા આપણને PQ નો વર્ગ બરાબર આ મળ્યું છે. તો અહીંયા આપણે P અને A વચ્ચેનું માપ મેળવવાનું છે. તો P અને A માટે આપણે આને x1 y1 લઈ લઈએ અને આને આપણે x2 y2 લઈ લઈએ. તો x1 y1 અને x2 y2 માટે આપણે શું કરીશું? બાદબાકી કરીશું. અહીંયા શું થશે? x2 x1 અહીંયા લઈએ a ઓછા 2 આખાનો વર્ગ વત્તા 0 ઓછા ઓછા 5 આખાનો વર્ગ બરાબર. PB માટે સેમ એ રીતના a ઓછા ઓછા 2 આખાનો વર્ગ વત્તા 0 ઓછા 9 આખાનો વર્ગ. શું કર્યું આપણે? x2 x1 આખાનો વર્ગ વત્તા y2 y1 આખાનો વર્ગ. ને આ બધું ન યાદ રહેતું હોય એટલું જ યાદ રાખવાનું કે બે બિંદુ હોય તેના x યામની બાદબાકી કરીને વર્ગ કરવાનો અને y યામની બાદબાકી કરીને તેનો વર્ગ કરવાનો. અહીંયા આપણે PA ની અંદર
આ x યામ લીધું છે અને x યામ સાથે બાદબાકી કરી y યામ ને y યામ સાથે બાદબાકી કરી હવે સાદું રૂપ આપીશું તો અહીંયા તમે જુઓ તો માઈનસ માઈનસ છે અહીંયા પણ માઈનસ માઈનસ છે તો માઈનસ માઈનસ પ્લસ થાય આપણે ડાયરેક્ટ એ રીતના પહેલે લખીશું a ઓછા 2 આખા નો વર્ગ વત્તા 0 વત્તા 5 એટલે કે 5 નો વર્ગ બરાબર a વત્તા 2 આખા નો વર્ગ વત્તા 0 ઓછા 9 એટલે કે ઓછા 9 આખા નો હવે આપણી પાસે અહીંયા જોઈશું તો એક સૂત્ર છે હવે અહીંયા કયા સૂત્રનો ઉપયોગ કરીશું તો a ઓછા b આખાના વર્ગનું સૂત્ર અને અહીંયા a વત્તા b આખાનો વર્ગ હવે બે સૂત્ર શું છે તો a ઓછા b આખાનો વર્ગ બરાબર a નો વર્ગ ઓછા 2ab વત્તા b નો વર્ગ અને બીજું સૂત્ર છે a વત્તા b આખાનો વર્ગ બરાબર a નો વર્ગ વત્તા 2ab વત્તા b નો વર્ગ અન્ય વિસ્તરણના સૂત્રનો ઉપયોગ આપણે આ દાખલામાં કરીશું તો અહીંયા a ની જગ્યાએ તો a જ છે પણ b ની જગ્યાએ શું છે અહીંયા 2 તો આ સૂત્રની અંદર જ્યાં b દેખાશે ત્યાં આપણે શું લખી દઈશું 2 લખી દઈશું તો અહીંયા શું થશે a નો વર્ગ ઓછા 2 કૌંસમાં a અને b ની જગ્યાએ લખીશું 2 વત્તા b નો વર્ગ એટલે કે 2 નો વર્ગ વત્તા 5 નો વર્ગ બરાબર એવી રીતના બીજા સૂત્રમાં a નો વર્ગ વત્તા 2ab b એટલે કે 2 વત્તા b નો વર્ગ એટલે કે 2 નો વર્ગ વત્તા ઋણ 9 નો સાદું રૂપ આપીશું તો a નો વર્ગ ઓછા 2 2 4 4a વત્તા 2 નો વર્ગ 4 વત્તા 5 નો વર્ગ 25 બરાબર a નો વર્ગ વત્તા 2 2 4 a 2 નો વર્ગ 4 ને 9 નો વર્ગ 81 બંને બાજુ a નો વર્ગ એ સામાન્ય હોવાથી આપણે તેને કટ કરીશું અથવા તો ડાબી બાજુ લઈ જઈને તમે માઇનસ પણ કરી શકો છો હવે અહીંયા શું રહેશે ઋણ 4a 25 વત્તા 4 29 બરાબર 4a 81 વત્તા 4 એટલે કે 85 હવે આપણે a ની કિંમત મેળવવાની છે તેથી શું કરીશું આ ઋણ સોરી આ 4a ને બરાબર ની ડાબી બાજુએ લઈ આવીશું તો અહીંયા જે પ્લસ છે તો માઇનસ થઈ જશે અને 29 ને બરાબર ની જમણી બાજુએ લઈ આવીશું અહીંયા તે પ્લસ છે તો માઇનસ થઈ જશે અહીંયા શું થશે ઋણ 4a ઓછા 4a બરાબર 85 ઓછા 29 તો અહીંયા શું થશે માઇનસ માઇનસ પ્લસ એટલે કે 4 અને 4 નો સરવાળો થશે એટલે અહીંયા થશે ઋણ 8a બરાબર 85 માંથી 29 બાદ કરીશું એટલે આપણને મળશે 56 આપણને જોઈએ છે a ની કિંમત તેથી આપણે શું કરીશું ઋણ 8 ને બરાબર ની જમણી બાજુએ લઈ જઈશું અહીંયા ઋણ 8 એ a સાથે ગુણાકારમાં હોવાથી તે બીજી બાજુ જશે તો છેદમાં લખાશે એટલે કે અહીંયા આપણે લખીશું a બરાબર 56 ના છેદમાં ઋણ 8 7 અથવા 56 માટે અહીંયા a બરાબર શું થશે 7 ના છેદમાં ઋણ 1 બરાબર ઋણ 7 આમ આપણી a ની કિંમત કેટલી આવી ઋણ 7 પણ આપણે તો શું મેળવવાનું છે x અક્ષ પરનું બિંદુ તો x અક્ષ પરનું બિંદુ શું છે p ઓફ a 0 માટે અહીંયા આપણે લખીશું x અક્ષ પરનું બિંદુ p ઓફ a 0 બરાબર શું થશે p ઓફ ઋણ 7 0 અને તેની સાથે આપણો દાખલો પણ અહીં પૂર્ણ થાય છે આવા સરસ મજાના દાખલાઓ ગણવા જ્ઞાનની સાથે જોડાયા રહેજો ધન્યવાદ